નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રકરણ નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, જેની અંદર જે છે આપણે વિવિધ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એના વિશે વાત કરશું. તો સૌપ્રથમ આપણે રોજિંદા જીવનની અંદર કેટલીક જે રાસાયણિક પ્રક્રિયાઓ આપણે જે જોઈએ છીએ એના વિશે જો જોઈએ તો રોજિંદા જીવનની વિવિધ પરિસ્થિતિઓ જે છે એમાં આપણે જોઈએ કે ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને ખુલ્લું રાખવામાં આવે. હવે જે છે ઉનાળામાં ઓરડાના તાપમાને જો આપણે ખબર છે કે દૂધને જો ખુલ્લું રાખવામાં આવે તો એ જે છે પ્રક્રિયા કરી હવા સાથે અને દૂધ જે છે એ બગડી જાય છે. તો આ એક રાસાયણિક પ્રક્રિયા છે. એના પછી જો આપણે જોઈએ કે લોખંડની વસ્તુને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે તો આપણને એ પણ ખબર છે કે જ્યારે લોખંડની કોઈ વસ્તુ જે છે એને આપણે ભેજવાળા વાતાવરણની અંદર ખુલ્લું રાખીએ છીએ ત્યારે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને એના ઉપર કાટ લાગે છે. એટલા માટે આપણે જે છે લોખંડને કાટ લાગતી અટકાવવા માટે ઘણી વખત એના ઉપર જે છે એ રંગ લગાડીએ છીએ અને એને ભેજવાળા વાતાવરણથી અને ઓક્સિજનથી દૂર રાખવાનો પ્રયત્ન કરીએ છીએ. એના પછી છે દ્રાક્ષનું આથવણ થવું. તો દ્રાક્ષ જે છે એનું આથવણ થવું એટલે કે જે દ્રાક્ષ જે છે એની અંદર પ્રક્રિયા થઈ અને કાર્બન ડાયોક્સાઇડ જે છે હાજર અને ઓક્સિજનની ગેરહાજરી દ્રાક્ષમાંથી આલ્કોહોલ બને છે એને આપણે દ્રાક્ષનું આથવણ થયું એવું જે છે એ કહેવામાં આવે છે અને એને જે છે એ આપણે એક રાસાયણિક પ્રક્રિયા તરીકે જોઈ શકીએ છીએ. આપણા શરીરમાં ખોરાકનું પાચન થવું. તો આપણે જે છે ખોરાક લઈ લઈએ છીએ પછી આપણા શરીરની અંદર ખોરાકનું પાચન થાય છે તો એની અંદર પણ જે છે ઘણી બધી અંદર આપણા જે શરીરની અંદર રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે. જેમ કે એની અંદર ઉત્સેચકો જે છે એ ભળતા હોય છે અને રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એ જોવા મળતી હોય છે. તો આવી રોજિંદા જીવનની અંદર પણ ઘણી બધી એવી પ્રક્રિયાઓ જે છે કે જે રાસાયણિક પ્રક્રિયાઓ તરીકે ઓળખાય છે અને એનો અનુભવ જે છે એ આપણે કરીએ છીએ. તો એવી જ કંઈક જે રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એ આપણે અહીંયા જોવાની છે. એમાં બે પ્રકારના જે છે ફેરફાર થતા હોય, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. જો ભૌતિક ફેરફાર દ્વારા જો કોઈ પ્રક્રિયા થતી હોય તો એને આપણે ભૌતિક પ્રક્રિયા તરીકે ઓળખી શકીએ અને રાસાયણિક ફેરફાર થતો હોય એવી પ્રક્રિયા જે છે એને આપણે રાસાયણિક પ્રક્રિયા તરીકે ઓળખી શકીએ. તો એના માટે જે છે વિવિધ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ માટેની પ્રવૃત્તિઓ જે છે એ આપણે અહીંયા જોવાની છે. એ તો પ્રવૃત્તિ 1.1 જે છે એની અંદર એક આપણે મેગ્નેશિયમની જે પટ્ટી લઈએ છીએ આ મેગ્નેશિયમની પટ્ટી જે છે એને કાચ પેપર વડે ઘસીને સૌપ્રથમ તો આપણે સાફ કરવાની છે. તો મેગ્નેશિયમની પટ્ટી જે છે એને આપણે કાચ પેપર વડે ઘસી અને બંધ જે છે એ સાફ કરશું એટલે એના ઉપર રહેલી બધી જે અશુદ્ધિઓ છે એ દૂર થશે અને શુદ્ધ બનશે. એટલા માટે જે છે એ આપણે એને કાચ પેપર વડે ઘસી અને શુદ્ધ કરીએ છીએ અને પછી જે છે એને બર્નર ઉપર જે છે આપણે સળગાવીએ છીએ. હવે જ્યારે આપણે મેગ્નેશિયમની પટ્ટી જે છે એને ચીપિયા વડે પકડી અને ગેસ બર્નર ઉપર અથવા તો સ્પિરિંગ લેમ્પ ઉપર જ્યારે એને સળગાવીએ છીએ ત્યારે જે જગારા મારતી જે જ્યોત છે એની સાથે જે છે એ સળગે છે અને એનો જે ભૂકો છે જે રાખ મળે છે જે ભૂકો છે એ સફેદ કલરનો પાવડર જે આપણે વોચ ગ્લાસની અંદર એકત્ર કરીએ છીએ. તો આ જે છે એક રાસાયણિક પ્રક્રિયા છે અને જે સફેદ પાવડર આપણને વોચ ગ્લાસની અંદર મળે છે એ મેગ્નેશિયમ ઓક્સાઇડનો છે. તો એ જે છે આપણે રાસાયણિક પ્રક્રિયા થઈ એવું આપણે માની શકીએ. એના પછી જે છે 1.2 એની અંદર જે છે લેડ નાઇટ્રેટનું જે દ્રાવણ લે, લેડ નાઇટ્રેટ એટલે કે જે છે PbNO3 ટ્વાઇસ જેને આપણે લેડ નાઇટ્રેટ કહેશું અને પોટેશિયમ આયોડાઇડ એટલે કે Ki આ બંને જે છે એને મિશ્ર કરવાના છે. લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ એને જે છે મિશ્ર કરશો એટલે બંનેનો જે રંગ છે એની અંદર આપણને ફેરફાર જોવા મળશે. તો એની અંદર જે છે રંગમાં પરિવર્તન જોવા મળે છે. એના પછી પ્રવૃત્તિ 1.3 જે છે એની અંદર આપણે જે છે એક વોચ ગ્લાસ લઈ એક બીકર લઈ અને એની અંદર જે છે આપણે દાણાદાર ઝીંક જે છે એના ટુકડા નાખીએ છીએ અને એની અંદર સલ્ફ્યુરિક એસિડ અથવા તો જે હાઇડ્રોક્લોરિક એસિડ જે છે એ નાખીએ છીએ. પછી જે છે આપણે એની સાથે દાણાદાર ઝીંકના આ એસિડની પ્રક્રિયા થાય છે. જ્યારે એ વાયુના પરપોટા જોવા મળે છે અને આ જે વાયુ છે એ બહાર હાઇડ્રોજન જે છે એ નીકળે છે અને એ જે વાયુ હોય છે હાઇડ્રોજન વાયુ હોય છે. તો એની અંદર પણ કંઈક ને કંઈક દાણાદાર ઝીંક અને એસિડ વચ્ચે કંઈક ને કંઈક પ્રક્રિયા થતી હોવી જોઈએ. તો જ આવી રીતના જે છે એ વાયુનો ઉદ્ભવ થાય અને આપણે બીકરને જો સ્પર્શ કરીએ છીએ તો એનું જે તાપમાન છે એમાં આપણને વધારો જોવા મળે છે. તો આવી ઘણી બધી જે પરિસ્થિતિઓ છે કે જેના દ્વારા આપણે જાણી શકીએ કે કોઈ રાસાયણિક પ્રક્રિયા જે છે
એ થઈ છે કે નહીં એના દ્વારા આપણે જાણી શકીએ છીએ. તો એવી કઈ કઈ બાબતો છે કે જે બાબતોને આધારે આપણે કહી શકીએ કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં? તો એવું પેલું જે છે અવસ્થામાં પરિવર્તન. તો એની અંદર કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં એ જાણવા માટે આપણે અવસ્થાની અંદર પરિવર્તન એટલે કે ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ અથવા તો પ્રવાહીમાંથી ઘન, વાયુમાંથી ઘન એવી રીતે જે છે અવસ્થાની અંદર જો પરિવર્તન જોવા મળે તો આપણે જાણી શકીએ કે ભાઈ કંઈક ને કંઈક રાસાયણિક પ્રક્રિયા થઈ છે. બીજું જે છે રંગમાં પરિવર્તન. કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે એની અંદર જે છે એ રંગ જે છે બદલાય છે. જેમ કે પ્રવૃત્તિ 1.2 આપણે જોઈ તો એની અંદર રંગની અંદર પરિવર્તન જોવા મળ્યું. તેના આધારે આપણે જાણી શક્યા કે ભાઈ લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે કંઈક ને કંઈક પ્રક્રિયા થયેલી હોવી જોઈએ તો જ રંગમાં પરિવર્તન થાય છે. એના પછી જે છે વાયુનો ઉદ્ભવ અને તાપમાનમાં પરિવર્તન. પ્રવૃત્તિ 1.3 જોઈએ એની અંદર આપણે જોયું કે ભાઈ જે હાઇડ્રોક્લોરિક એસિડ છે કે સલ્ફ્યુરિક એસિડ છે એમાં દાણાદાર ઝિંકના જે ટુકડા નાખીએ છીએ તો વાયુનો ઉદ્ભવ થાય છે. જે હાઇડ્રોજન વાયુ ઉદ્ભવ થયો તો એના દ્વારા પણ આપણે જાણી શકીએ કે ઝિંક અને એસિડ વચ્ચે કંઈક ને કંઈક પ્રક્રિયા થયેલી હોવી જોઈએ તો જ આપણે જે છે વાયુનો ઉદ્ભવ થાય. અને બીજું જે છે તાપમાનમાં પરિવર્તન. એ જ પ્રવૃત્તિની અંદર આપણે જ્યારે બીકરને સ્પર્શ કરતા હતા ત્યારે આપણને એનું તાપમાન જે છે વધેલું જોવા મળતું. તો આ ચાર બાબતો મુખ્ય જે છે અવસ્થામાં પરિવર્તન, રંગમાં પરિવર્તન, વાયુનો ઉદ્ભવ અને તાપમાનમાં પરિવર્તન. આ ચાર બાબતોને આધારે જે છે આપણે જાણી શકીએ કે કોઈક ને કોઈક રાસાયણિક પ્રક્રિયા થયેલી હોવી જોઈએ. તો આવી રીતે જે છે રાસાયણિક પ્રક્રિયાઓ થઈ છે કે નહીં એ જાણવા માટે આ ચાર બાબતો આપણે ધ્યાનમાં લઈ અને એનો ઉપયોગ કરી અને જાણી શકીએ છીએ. રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો એની અંદર જે છે આપણે પ્રવૃત્તિ 1.1 જોઈ હતી કે મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવાની હાજરીમાં સળગાવવામાં આવે છે ત્યારે તેનું જે છે મેગ્નેશિયમ ઓક્સાઇડ જે આપણે સફેદ પાવડર વોચ ગ્લાસની અંદર એકત્ર કરતા હતા જે મેગ્નેશિયમ ઓક્સાઇડ હતું એમાં રૂપાંતર થતું હતું. તો હવે આપણે એનું વર્ણન જોઈએ પ્રવૃત્તિ 1.1 નું કે જ્યારે મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગે છે ત્યારે તેનું મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતર થાય છે. આ પ્રવૃત્તિ 1.1 જે છે એનું વર્ણન છે. તો આ જે છે વર્ણન છે થોડુંક લાંબુ થાય છે. તો આ વર્ણન જે છે પ્રવૃત્તિ 1.1 જે છે એને આપણે હજી વધારે ટૂંકમાં દર્શાવ્યું તો એને રાસાયણિક સમીકરણ જે છે એના સ્વરૂપે આપણે દર્શાવી અને કોઈ પણ જે પ્રવૃત્તિ છે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે એને લાંબા સ્વરૂપે ન લખતા આપણે ટૂંકમાં જે છે એ લખી શકીએ છીએ. તો એની અંદર જે છે આપણે જોઈએ તો અહીંયા જે છે પ્રવૃત્તિ 1.1 નું જે વર્ણન હતું એ ઘણું લાંબુ હતું. હવે એને આપણે જ્યારે રાસાયણિક સમીકરણ સ્વરૂપે લખીએ તો એ થોડુંક ટૂંકું બની જાય છે. તો એની અંદર આપણે જોઈએ તો રાસાયણિક શાબ્દિક જે સમીકરણ આપણે જોઈએ તો મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન gives magnesium oxide. તો અહીંયા મેગ્નેશિયમ અને ઓક્સિજન એટલે કે આપણે મેગ્નેશિયમની પટ્ટીને ઓક્સિજનની હાજરીમાં સળગાવતા હતા એટલે મેગ્નેશિયમ અને ઓક્સિજન જે છે પ્રક્રિયકો છે. પ્રક્રિયકો એટલે કે પ્રક્રિયામાં ભાગ લેતા પદાર્થો એ બંને જે છે પ્રક્રિયકો છે. અહીંયા જે છે વચ્ચે આપણે તીરની નિશાની દર્શાવી છે અને પછી લખ્યું છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. તો એનો મતલબ એવો કે મેગ્નેશિયમ અને ઓક્સિજન ભેગા થઈ અને મેગ્નેશિયમ ઓક્સાઇડનું ઉત્પાદન કરે છે. એટલે જે ઉત્પાદન થાય છે એને આપણે નિપજ તરીકે ઓળખી શકીએ છીએ. તો કોઈ પણ જે શાબ્દિક સમીકરણ છે એની અંદર બે વસ્તુ હોય પ્રક્રિયકો અને નિપજ. જે પદાર્થો પ્રક્રિયામાં ભાગ લઈ અને કંઈક નવું ઉત્પાદન કરતા હોય એવા જે પદાર્થો છે એને આપણે પ્રક્રિયકો તરીકે ઓળખીએ છીએ અને જે ઉત્પાદન આપણને મળે છે એ ઉત્પાદનને આપણે નિપજ તરીકે ઓળખીએ છીએ. એની અંદર જે છે શાબ્દિક સમીકરણની અંદર બે વિભાગ હોય છે. એક તીરની ડાબી બાજુ અને એક તીરની જમણી બાજુ. તો તીરની ડાબી બાજુ જે છે એ પ્રક્રિયકો આવેલા હોય છે જેને LHS એટલે કે લેફ્ટ હેન્ડ સાઇડ એટલે કે ડાબી બાજુ જે છે એ પ્રક્રિયકો આવેલા હોય છે અને પ્રક્રિયકો જે છે એની વચ્ચે પ્લસ ની નિશાની દ્વારા દર્શાવવામાં આવે છે. અહીંયા વચ્ચે આપણે જોઈએ તો પ્લસ ની નિશાની આપણને જોવા મળે છે. અહીંયા જે છે રાઈટ હેન્ડ સાઇડ એટલે કે જમણી બાજુ તીર જે છે એની જમણી બાજુ આપણે જોઈએ તો ત્યાં જે છે એ નિપજ આપણને જોવા મળે છે અને જે તીર જે છે એનો અગ્રભાગ જે છે હંમેશા નિપજો તરફ જ હોય છે. એટલે કે ડાબી બાજુ પ્રક્રિયકો એટલે કે LHS પ્લસ ચિહ્ન દ્વારા દર્શાવાય છે અને તીરની જમણી બાજુ નિપજો એટલે કે રાઈટ હેન્ડ સાઇડ RHS ને પણ પ્લસ ચિહ્ન દ્વારા દર્શાવવામાં
આવે છે। અહીંયા તો આપણે નિપજ એક જ છે એટલે પ્લસની નિશાની આપણને જોવા મળતી નથી। હવે જે છે આ શાબ્દિક સમીકરણ છે, તો હવે જે આ શાબ્દિક સમીકરણ થી પણ હજી વધારે આપણે સંક્ષિપ્તમાં અથવા તો ટૂંકમાં લખવું હોય તો કઈ રીતે લખી શકીએ, બરાબર। તો અહીંયા આપણે જોઈએ કે શાબ્દિક સમીકરણની અંદર પણ હજી ઘણું બધું જે છે એ લાંબુ જોવા મળે છે। તો અહીંયા આપણે જોઈએ છીએ કે હજી આને વધારે ટૂંકમાં કે સંક્ષિપ્ત સ્વરૂપમાં સમીકરણને લખવું તો આપણે જે આ પદાર્થો વપરાણા છે એ પદાર્થોની સંજ્ઞા વાપરી અને જે છે આપણે હજી એને વધારે ટૂંકમાં લખી શકીએ। તો અહીંયા આપણે જોઈએ છીએ કે મેગ્નેશિયમની સંજ્ઞા જે છે Mg છે એટલે આપણે Mg લખ્યું છે, ઓક્સિજનની જે સંજ્ઞા છે એ O2 છે એટલે આપણે O2 લખ્યું છે, અને મેગ્નેશિયમ ઓક્સાઇડને કહેવાય MgO એટલે જે છે મેગ્નેશિયમ ઓક્સાઇડ થાય છે। તો હજી વધારે જે છે એ આપણે આ રીતે ટૂંકમાં કોઈ પણ જે પ્રક્રિયા છે એનું વર્ણન અતિ સંક્ષિપ્ત અતિ ટૂંકમાં આ રીતે એની સંજ્ઞાઓ દ્વારા કરી શકીએ છીએ। હવે એની અંદર આપણે જોવું જોઈએ કે ભાઈ જે તીર છે એની ડાબી બાજુ જેટલા પરમાણુઓ હોય છે એટલા જ પરમાણુઓ જે છે એ જમણી બાજુ પણ હોવા જોઈએ, તો જે સમીકરણ સમતોલિત કહેવાય। બાકી જે સમીકરણ જે છે એ અસમતોલિત કહેવાય। અસમતોલિત સમીકરણને સમતોલિત જે છે આપણે કરવું પડે। રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, હવે એની અંદર આપણે જોશું કે ભાઈ અસમતોલિત રાસાયણિક સમીકરણ હોય તો એને સમતોલિત કઈ રીતે બનાવવું। તો એ પહેલા તો આપણે એ જોવું જોઈએ કે ભાઈ અસમતોલિત રાસાયણિક જે સમીકરણ છે કોને કહેવાય, કઈ રીતે આપણે ઓળખી શકીએ। તો ધોરણ 9 માં આપણે જે છે એ દળ સંચયનો નિયમ જે છે એ જોઈ ગયા છે કે ભાઈ તત્વમાં જે પ્રક્રિયકોમાં રહેલું દળ અને નિપજોમાં રહેલું દળ બંને જે છે એ સમાન હોવા જોઈએ, અથવા તો જે પ્રક્રિયકોમાં રહેલા તત્વના પરમાણુઓની સંખ્યા અને નિપજમાં રહેલા તત્વના પરમાણુઓની સંખ્યા બંને જે છે એ સમાન હોવી જોઈએ। કોઈ જે છે એ દ્રવ્યનો સર્જન કે વિનાશ થઈ શકતો નથી। તો એ જે છે એનો ઉપયોગ કરીને આપણે કોઈ પણ સમીકરણ જે છે અસમતોલિત છે કે સંતુલિત છે એ કેવી રીતે ઓળખી શકીએ છીએ। તો આપણે એક ઉદાહરણ દ્વારા જે છે આપણે જોઈશું કે ભાઈ સમીકરણ જે છે એને કઈ રીતે સંતુલિત બનાવવું જોઈએ। તો અહીંયા જે છે Fe + H2O gives Fe3O4 + H2। હવે આપણે આની અંદર બે વસ્તુ હોય છે, એક તીરની ડાબી બાજુ અને એક તીરની જમણી બાજુ। તો તીરની ડાબી બાજુ રહેલા તત્વના પરમાણુઓની સંખ્યા અને તીરની જમણી બાજુ રહેલા તત્વના પરમાણુઓની સંખ્યા જો બંને સમાન હોય તો એ સમીકરણ જે છે સંતુલિત કહેવાય। અને જો બંને સાઈડ જે છે તીરની ડાબી બાજુ અને તીરની જમણી બાજુ તત્વના પરમાણુઓની સંખ્યા સમાન ન હોય તો એવા જે સમીકરણ છે એને આપણે અસંતુલિત કહી શકીએ। હવે અહીં Fe એટલે કે આયન લોખંડ ના કેટલા પરમાણુઓ છે, તો કે આ સાઈડ જે છે આપણે તીરની ડાબી બાજુ જોઈએ તો 1 છે, અહીંયા જે છે 3 છે Fe3। તો એનો મતલબ એવો કે ત્યાંથી જ આપણને ખબર પડી જાય છે કે આ જે સમીકરણ જે છે એ સંતુલિત નથી, અસંતુલિત છે। તો માટે જે છે આપણે અસંતુલિત જે રાસાયણિક સમીકરણ છે એને સંતુલિત બનાવવું પડશે। તો અસંતુલિત સમીકરણ જે છે એને સંતુલિત બનાવવા માટેના અલગ અલગ જે છે સોપાન છે, સોપાન પ્રમાણે જો વિભાગ પ્રમાણે આપણે અસંતુલિત જે રાસાયણિક સમીકરણ છે એને સંતુલિત બનાવી શકીએ છીએ। તો સૌપ્રથમ પહેલું સોપાન એવું છે કે જે અસંતુલિત રાસાયણિક સમીકરણ છે એમાં જે દરેક તત્વ હોય કે સંયોજન હોય તો એના જે ફરતે બોક્સ બનાવો। તો અહીંયા આપણે જે છે Fe H2O Fe3O4 અને H2 તો બધાની ફરતે જે છે એ બોક્સ બનાવેલું છે। તો સૌપ્રથમ પહેલું સોપાન એ છે કે દરેક જે તત્વ હોય કે સંયોજન હોય એની ફરતે બોક્સ બનાવો। તો આપણે બોક્સ બનાવ્યું, પછી સોપાન 2 આવે છે કે જુદા જુદા તત્વના પરમાણુઓના સંખ્યાની યાદી બનાવો। તો પહેલા તો આપણે સમીકરણની અંદર એ જોવાનું છે કે કેટલા તત્વ અથવા તો સંયોજન જે છે એ વપરાયેલા છે। તો અહીંયા આપણે તત્વ જોઈએ તો એક Fe છે, H છે અને O છે, 3 તત્વ જે છે એ વપરાયેલા છે। આયન એટલે કે લોખંડ, હાઇડ્રોજન અને ઓક્સિજન 3 તત્વો વપરાયેલા છે। તો અહીંયા આપણે તત્વની સંજ્ઞા લખશું Fe, H અને O। હવે એમાં બે વસ્તુ આવશે, એક તીરની ડાબી બાજુ કેટલા પરમાણુઓ છે અને તીરની જમણી બાજુ કેટલા પરમાણુઓ છે। તો તીરની ડાબી બાજુ હોય એને આપણે કહીએ પ્રક્રિયકોમાં રહેલા પરમાણુની સંખ્યા એટલે કે LH। તો એની અંદર આપણે જોઈએ તો ડાબી બાજુ Fe કેટલા છે 1, પછી છે H કેટલા છે ડાબી બાજુ 2, O કેટલા છે 1।
આ ડાબી બાજુનું થઈ ગયું. હવે અહીંયા નિપજોમાં રહેલા પરમાણુઓની સંખ્યા એટલે કે RH એટલે કે તીરની જમણી બાજુ હવે દરેક તત્વના પરમાણુઓની સંખ્યા કેટલી છે એ આપણે ગણવાની છે. તો અહીંયા આપણે જોઈએ Fe3 તો એનો મતલબ એવો કે Fe એટલે કે આયનના પરમાણુ કેટલા છે 3 છે. O4 તો એનો મતલબ એવો કે ઓક્સિજનના પરમાણુ કેટલા છે 4 છે. અને હાઇડ્રોજન H એટલે કે હાઇડ્રોજન તો એના પરમાણુ કેટલા છે તો કે 2 છે. તો હવે જે છે આપણે લખાઈ ગયા પછી હવે સૌથી વધારે જે તત્વના પરમાણુ હોય એનાથી આપણે સમતોલનની શરૂઆત કરવાની છે. તો અહીંયા આપણે બોક્સ બનાવી દીધા છે. કોઈ પણ સમીકરણની અંદર એના રાસાયણિક સૂત્રની અંદર આપણે ફેરફાર કરી શકતા નથી. ફક્ત અને ફક્ત અંક વડે ગુણક મૂકીને જ આપણે કોઈ પણ અસમતોલિત રાસાયણિક સમીકરણ જે છે એને સમતોલિત બનાવી શકીએ છીએ. એટલે સૌપ્રથમ જે તત્વના પરમાણુની સંખ્યા સૌથી વધારે હોય ત્યાંથી શરૂઆત કરવાની છે. તો અહીંયા આપણે જોઈએ કે ઓક્સિજનના તત્વની પરમાણુના જે સંખ્યા છે એ સૌથી વધારે 4 છે. અને એ જે છે આપણને નિપજોમાં છે. ક્યાં છે નિપજો. તો હવે નિપજોમાં છે તો ઓછા ક્યાં છે પ્રક્રિયકોમાં. તો આપણે ફરજિયાતપણે પ્રક્રિયકોમાં જ ઓક્સિજનના પરમાણુને ગુણવા પડે. તો શરૂઆતમાં આપણે જોઈએ તો પ્રક્રિયકોમાં રહેલા જે ઓક્સિજનના પરમાણુની સંખ્યા છે 1 અને નિપજોમાં રહેલા ઓક્સિજન પરમાણુની જે સંખ્યા છે એ 4 છે. તો આપણે જે છે એ પ્રક્રિયકોમાં ઓક્સિજન ક્યાં રહેલો છે તો કે અહીંયા H2O માં જ છે, બીજે ક્યાંય જોવા મળતો નથી. એટલા માટે આપણે સૌપ્રથમ જે છે H2O ને 4 વડે ગુણવા પડશે. કારણ કે આ સાઈડ જે છે ઓક્સિજનના 4 પરમાણુ છે અને અહીંયા જે છે આપણે 4 વડે ગુણવા પડશે તો 4 ઓક્સિજનના પરમાણુ થાય. તો હવે જે છે ઓક્સિજન જે છે બંને સાઈડ 4 જોવા મળશે. તો આ જે સમીકરણ જે છે એ સમતોલિત કહેવાય છે. હવે એના પછી જે છે આપણે જોઈએ તો હાઇડ્રોજન જે છે પહેલાથી જ સમતોલિત હતું પણ હવે જે છે અસમતોલિત થઈ જાય છે. કારણ કે હાઇડ્રોજન પરમાણુ હવે જો આપણે જોઈએ તો H2 4 વખત H2 ગુણ્યા 4 છે તો 8H થઈ ગયા. જ્યારે આ સાઈડ તો કેટલા છે 2 જ H છે. તો હવે જે છે હાઇડ્રોજન અસમતોલિત છે. તો આપણે શરૂઆતમાં જોઈએ તો હાઇડ્રોજન પરમાણુ જે છે એ પ્રક્રિયકોમાં જે છે 8 એના પરમાણુ હતા અને નિપજોમાં 2 જ હતા. તો આપણને ખબર છે કે 8 જે છે 2 હોય એને 4 વડે ગુણવા પડે. એટલા માટે આપણે પછી અહીંયા 4 મૂકીએ છીએ. હાઇડ્રોજન જે પરમાણુ હતો અણુ હતો એને આપણે 4 વડે ગુણીએ છીએ. તો હવે બંને સાઈડ જોઈએ તો 4H2 અને અહીંયા પણ 4H2 તો એનો મતલબ એવો કે હાઇડ્રોજનના પરમાણુ જે છે બંને પ્રક્રિયકોમાં અને નિપજોમાં 8 જોવા મળે છે. હવે વાત રહી Fe ની એટલે કે આયન એટલે કે લોખંડની. તો પ્રક્રિયકોમાં જો આપણે જોઈએ તો Fe 1 જ છે જ્યારે નિપજોમાં Fe જે છે એ 3 છે. તો ફરજિયાતપણે આપણે પ્રક્રિયકોમાં જે Fe છે એને 3 વડે ગુણવા પડે. એટલે આપણે અહીં લખ્યું છે 3Fe plus 4H2O gives Fe3O4 plus 4H2. હવે જો આપણે જોઈએ કે પ્રક્રિયકોમાં રહેલા પરમાણુની સંખ્યા અને નિપજોમાં રહેલા તત્વોના પરમાણુની સંખ્યા બંને સમાન હોય તો જે સમીકરણ જે છે એ સમતોલિત કહેવાય. તો અહીંયા જે છે Fe કેટલા છે 3 પ્રક્રિયકોમાં, નિપજોમાં Fe કેટલા છે 3. એના પછી 4H2 એટલે કે હાઇડ્રોજન જે છે એના પરમાણુ 8 છે પ્રક્રિયકોમાં. એવી જ રીતે નિપજોમાં જોઈએ તો 4H2 તો હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા 8 છે. તો એનો મતલબ એવો કે એ પણ સમતોલિત છે. ઓક્સિજન 4 છે તો અહીંયા પણ ઓક્સિજન 4 છે. તો એનો મતલબ એવો કે દરેક તત્વના પરમાણુની સંખ્યા પ્રક્રિયકોમાં અને નિપજોમાં બંનેમાં સમાન છે. માટે આ જે રાસાયણિક સમીકરણ જે છે એ સમતોલિત છે. એના પછી જે છે એ ભૌતિક સંજ્ઞાઓ જે છે લખવામાં આવે છે. કે ભૌતિક સંજ્ઞાઓ એટલે શું તો કે ભૌતિક સંજ્ઞાઓ વડે કોઈ પણ તત્વ હોય કે સંયોજન હોય એની જે છે એ અવસ્થા વિશે આપણે જે છે જાણી શકીએ છીએ. અવસ્થા જે છે એની અંદર આપણે જોઈએ તો ઘનને જે છે અંગ્રેજીમાં આપણે સોલિડ કહીએ છીએ એટલે S વડે દર્શાવવામાં આવે છે. જેની બાજુમાં S લખેલો હોય એનો મતલબ એવો કે તત્વ કે સંયોજન જે છે એ ઘન સ્વરૂપે છે. એના પછી જે છે પ્રવાહી એને આપણે
લિક્વિડ કહીએ છીએ તો એને જે છે L વડે દર્શાવવામાં આવે છે લિક્વિડ એટલે કે પ્રવાહી જે તત્વ કે સંયોજન જે છે પ્રવાહી સ્વરૂપે હોય તો એની બાજુમાં L દર્શાવવામાં આવે છે એના પછી જે છે વાયુ તો એને આપણે જે છે કહીએ છીએ ગેસ તો એને G વડે દર્શાવવામાં આવે છે અને એના પછી જે છે જલીય દ્રાવણ જેને એક્વિયસ કહેવાય છે એટલે એને Q વડે દર્શાવવામાં આવે છે એક્વિયસ એટલે કે જલીય દ્રાવણ એટલે કે જે પાણીમાં બનાવેલું જે દ્રાવણ હોય એને આપણે જલીય દ્રાવણ તરીકે ઓળખીએ છીએ આ ચાર પ્રકારની જે છે ભૌતિક સંજ્ઞાઓ છે ઘન પ્રવાહી વાયુ અને જલીય દ્રાવણ રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો તેની અંદર હવે આપણે જોવાનું છે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર એટલે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે કોઈ પણ તત્વના જે પરમાણુ છે એ અન્ય તત્વના પરમાણુમાં રૂપાંતર થઈ શકે નહીં અથવા તો કોઈ પણ તત્વના પરમાણુ જે છે એ બહારથી દાખલ પણ થઈ શકે નહીં અને પ્રક્રિયાની જે છે એમાંથી બહાર પણ જઈ શકતા નથી એટલે કે જે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરવા માટે આપણે જેટલા તત્વના પરમાણુ વાપરીએ છીએ એટલા જ તત્વના પરમાણુ આપણને નિપજોની અંદર જોવા મળે છે એમાં કોઈ બહારથી દાખલ થઈ શકતું નથી કે અંદરથી કોઈ બહાર જઈ શકતું નથી તો એવી જ રીતે આપણે વિવિધ પ્રકારના રાસાયણિક જે પ્રક્રિયાઓ છે એના પ્રકાર વિશે જે છે સૌપ્રથમ આપણે અભ્યાસ કરશું તો એની અંદર જે સંયોગીકરણ પ્રક્રિયા સૌપ્રથમ આપણે જોશું સંયોગીકરણ પ્રક્રિયા તો સંયોગીકરણ પ્રક્રિયાની અંદર જે છે એ કેલ્શિયમ ઓક્સાઇડ એક પ્રવૃત્તિ છે કે ભાઈ કેલ્શિયમ ઓક્સાઇડ જે છે એ બીકરની અંદર લેવામાં આવે છે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે જેને આપણે કળી ચૂનો એવી રીતે જે છે ઓળખીએ છીએ તો કળી ચૂનો જેને આપણે કહીએ છીએ અને એનું જે સૂત્ર છે CaO એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ કળી ચૂનો બીકરમાં લઈ અને એમાં જે છે આપણે ધીમે ધીમે પાણી ઉમેરવાનું છે એટલે કે H2O તો આ કળી ચૂનાની અંદર પાણી ઉમેરીએ છીએ ત્યારે જે છે એ પ્રક્રિયાની અંદર ખૂબ જ વધુ પ્રમાણમાં પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે તો એની અંદર જે છે ઉષ્મા ઉત્પન્ન થાય છે અને આપણને મળે છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે CaOH એટલે કે ફોડેલો ચૂનો તો એની અંદર જે છે આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે અને એ જે પ્રક્રિયા છે એ ખૂબ જ ઉષ્માક્ષેપક છે એટલે કે જ્યારે તમે કેલ્શિયમ ઓક્સાઇડની અંદર પાણી ઉમેરો છો ત્યારે એની અંદર પુષ્કળ પ્રમાણમાં જે છે એ ઉષ્મા ઉત્પન્ન થાય છે તો સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય હવે આપણે એ જોઈએ પ્રવૃત્તિ જોઈએ પછી તો એવી પ્રક્રિયા કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક જ નિપજનું નિર્માણ થાય તેને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે હવે એવી પ્રક્રિયા જે છે કે એમાં બે કે તેથી વધુ પ્રક્રિયકો જે છે એને ભાગ લીધો પણ જ્યારે નિપજ મળે ત્યારે એક જ નિપજ મળે તો આવી જે પ્રક્રિયા છે એને સંયોગીકરણ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ જેમ કે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે CaO એટલે કે કળી ચૂનો પ્લસ પાણી એટલે કે H2O તો અહીંયા બે પ્રક્રિયકો છે કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી પછી gives એના પછી તીરનો અગ્રભાગ નિપજો તરફ હોય તો આપણે જોઈએ કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તો CaOH તો એનો મતલબ એવો કે જે નિપજ છે તો એક જ મળી તો આવી જે પ્રક્રિયા છે એને સંયોગીકરણ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે એના પછી જોઈએ આપણે વિઘટન પ્રક્રિયા વિઘટન થવું એટલે કે જુદું પડવું અલગ થવું એને આપણે વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ તો એની અંદર જે છે આપણે કેલ્શિયમ કાર્બોનેટ જે છે એટલે કે ચૂનાનો પથ્થર એને જે છે આપણે લઈ અને આપણે એને જ્યારે ઉષ્મા આપીએ છીએ ત્યારે એની અંદર જે છે આપણે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ એ બે વસ્તુ એવી પ્રવૃત્તિની અંદર આપણને જોવા મળે છે તો વિઘટન પ્રક્રિયા કોને કહેવાય તો કે જ્યારે કોઈ એક પ્રક્રિયક તૂટીને બે કે તેથી વધુ સરળ નિપજ આપે તો તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે સંયોગીકરણ પ્રક્રિયા અને વિઘટન પ્રક્રિયા બંને એકબીજાથી વિરુદ્ધ છે સંયોગીકરણ પ્રક્રિયાની અંદર આપણે જોઈએ છીએ કે બે કે તેથી વધુ પ્રક્રિયકો જોડાય અને એક જ નિપજનું નિર્માણ કરે છે જ્યારે વિઘટન પ્રક્રિયામાં એનાથી વિરુદ્ધ છે પ્રક્રિયક એક જ છે પણ નિપજ બને છે ત્યારે બે કે તેથી વધુ નિપજોની અંદર એનું રૂપાંતર થાય છે તો આવી જે પ્રક્રિયા છે એને વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે અહીંયા આપણે જોઈએ તો કેલ્શિયમ કાર્બોનેટ એક જ પ્રક્રિયક છે અને એને ઉષ્મા આપવાથી એ જે છે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે CaO કળી ચૂનો અને CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ ચૂનાનો પથ્થર ઘન સ્વરૂપે છે બાજુમાં S દર્શાવેલો છે
એવી જ રીતે CaO કેલ્શિયમ ઓક્સાઇડ પણ ઘન સ્વરૂપે છે, બાજુમાં S દર્શાવેલો છે, અને CO2 જે વાયુ સ્વરૂપે છે કારણ કે બાજુમાં G દર્શાવેલો છે. તો આ બે જે છે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર જે છે એના વિશે આપણે અભ્યાસ કર્યો, અને આના જે છે કોઈ રાસાયણિક પ્રક્રિયાને કેવી રીતે જોઈ શકીએ તે આના ઉપરથી આપણે પ્રવૃત્તિ દ્વારા પણ સમજી શકીએ છીએ. નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓને સમીકરણો. તો એની અંદર રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર વિશે આપણે આગળ સંયોગીકરણ પ્રક્રિયા અને વિઘટન પ્રક્રિયા બે પ્રક્રિયા વિશે અભ્યાસ કર્યો હતો. હવે જોશું આપણે વિસ્થાપન પ્રક્રિયા. તો વિસ્થાપન પ્રક્રિયાની અંદર જે છે આપણને એક પ્રવૃત્તિ આપેલી છે કે ભાઈ જે છે 3 લોખંડની ખીલીઓ લેવાની છે. 3 લોખંડની ખીલી લીધા પછી એને કાચ પેપર વડે ઘસી અને સાફ કરવાની છે. તો કાચ પેપર વડે ઘસીને સાફ કરશું એટલે લોખંડની ખીલી ઉપર રહેલી જે અશુદ્ધિઓ છે એ બધી દૂર થશે. હવે એ જે લોખંડની 3 ખીલીઓ એના પછી 2 કસનળી લેવાની છે. એક કસનળી જે છે એને A નામ આપવાનું છે અને બીજી જે કસનળી છે એને B નામ આપવાનું છે. બંને કસનળી જે છે એની અંદર આપણે 10 ml કોપર સલ્ફેટ એટલે કે CuSO4 એટલે કે જે કોપરના ક્ષારનું દ્રાવણ છે એ આપણે લઈએ છીએ. બંને કસનળીની અંદર કોપર સલ્ફેટ ના જે દ્રાવણ છે એ આપણે લઈએ છીએ. જેના જે દ્રાવણનો રંગ જે છે આપણને દુધિયા રંગ જેવો જોવા મળશે. હવે જે આપણે લોખંડની 3 ખીલીઓ લીધેલી હતી, આ લોખંડની 3 ખીલીઓમાંથી 2 જે લોખંડની ખીલીઓ છે એને બાંધી અને એક કસનળી જે છે B માં આપણે એને ડુબાડવાની છે. જ્યારે એક લોખંડની જે ખીલી છે એને આપણે જે છે અલગ રાખવાની છે, એને બીજી કસનળીમાં નાખવાની નથી, અને 20 મિનિટ સુધી એને ડુબાડી રાખતા ફરીથી આપણે જે છે એક કસનળી B માંથી બંને લોખંડની જે ખીલીઓ છે એને બહાર કાઢવાની છે. આ બંને જે લોખંડની ખીલીઓ જે છે એને બહાર કાઢશું તો એનો રંગ અને આપણે જે અલગ રાખેલી એક ખીલી હતી એનો રંગ, બંનેના રંગની જો આપણે સરખામણી કરશું તો જે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી જે કાઢેલી લોખંડની ખીલી છે એનો રંગ આપણને કથ્થાઈ રંગ જોવા મળશે. જ્યારે જે આપણે અલગ રાખેલી જે લોખંડની ખીલી હતી એનો રંગ અને જે બહાર કાઢેલી છે લોખંડની ખીલીઓ એનો રંગ, બંને જે છે એ અલગ અલગ જોવા મળશે. તો આવું જે છે એ શાના કારણે થાય છે? અને બીજું, આપણે 2 કસનળીમાં 10 ml કોપર સલ્ફેટનું દ્રાવણ લીધેલું હતું, તો કસનળી B માં આપણે લોખંડની ખીલીઓ નાખી હતી, કસનળી A ની અંદર આપણે લોખંડની ખીલીઓ નાખેલી હતી નહીં. તો બંને હવે કસનળીના જે દ્રાવણ છે એના રંગની આપણે સરખામણી કરશું તો કસનળી B નો જે રંગ છે એ ઝાંખો આછો થઈ ગયેલો આપણને જોવા મળશે. તો એવું કોના કારણે થાય છે? તો કે એની અંદર જે છે આપણે લોખંડની ખીલીઓ કોપર સલ્ફેટના દ્રાવણમાં નાખીએ છીએ. તો એનાથી શું થાય છે? તો કે જે લોખંડ જે છે Fe જે છે એ વધુ સક્રિય ધાતુ છે અને Cu જે છે ઓછી સક્રિય ધાતુ છે. એટલે કે જ્યારે કોઈ વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને તેના ક્ષારના દ્રાવણમાંથી વિસ્થાપિત અથવા તો દૂર કરે ત્યારે તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. તો અહીંયા જે છે Fe એટલે કે લોખંડની ખીલીઓ Fe જે છે એ વધુ સક્રિય ધાતુ છે. એને જે કોપર સલ્ફેટ CuSO4 ના દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે જે CuSO4 માંથી Cu એટલે કે કોપર એટલે કે તાંબાને એ દૂર કરે છે. માટે આ જે પ્રક્રિયા છે એને વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. Fe એટલે કે આયન એટલે કે લોખંડની ખીલીઓ જે આપણે લીધેલી હતી પ્લસ CuSO4 એટલે કે કોપર સલ્ફેટ એટલે કે એના ક્ષારનું દ્રાવણ, બંને જે છે મિશ્ર થાય છે. 20 મિનિટ બાદ આપણે જોઈએ છીએ તો જે Cu ની જગ્યા તે કોણ લઈ લે છે? Fe. એમાંથી બની જાય છે FeSO4 અને Cu ને દૂર કરી દે છે. માટે આ જે પ્રક્રિયા છે એ વિસ્થાપન પ્રક્રિયા તરીકે એને ઓળખવામાં આવે છે કે જ્યારે કોઈ વધારે સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુને ક્ષારમાંથી તેને વિસ્થાપિત અથવા તો દૂર કરે તો તેને વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા જે છે એ Fe વધારે સક્રિય ધાતુ હતી, Cu એટલે કે કોપર એટલે કે તાંબુ ઓછી સક્રિય ધાતુ હતી, તો એના ક્ષારના દ્રાવણમાંથી એ તાંબાને દૂર કરે છે. એટલા માટે જે છે એને વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. રાસાયણિક પ્રક્રિયાઓને સમીકરણ. એના પછી જે છે આપણે હવે બીજી ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ વિશે જે છે જોઈશું. તો સૌપ્રથમ છે ઓક્સિડેશન. જે પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અને હાઇડ્રોજન દૂર થાય તો તે પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. જે કોઈ પણ પ્રક્રિયા થાય એની અંદર જે છે ઓક્સિજનનો ઉમેરો થતો અને હાઇડ્રોજન એમાંથી દૂર થતો હોય તો એવી જે પ્રક્રિયા છે એને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. એના પછી જે છે રિડક્શન પ્રક્રિયા. જે પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન દૂર થાય
અને હાઇડ્રોજન ઉમેરાય તેને રિડક્શન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. બંને જે છે એકબીજાથી વિરુદ્ધ છે કે રિડક્શન પ્રક્રિયા એટલે કે જે પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન દૂર થાય અને હાઇડ્રોજન ઉમેરાય, જ્યારે ઓક્સિડેશન પ્રક્રિયા એટલે કે જે પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અને હાઇડ્રોજન દૂર થાય તો તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. તો એકની અંદર ઓક્સિજન ઉમેરાય છે, એકની અંદર ઓક્સિજન દૂર થાય છે, એકમાં હાઇડ્રોજન ઉમેરાય છે અને એકમાં હાઇડ્રોજન દૂર થાય છે. તો એ રીતે જે છે આપણને એકબીજાથી વિરુદ્ધ ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાઓ જે છે એ જોવા મળે છે. એના પછી આવશે રેડોક્સ પ્રક્રિયા. તો રેડોક્સ પ્રક્રિયાની અંદર જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન આ બંને પ્રક્રિયાઓ જોવા મળતી હોય તો એવી જે પ્રક્રિયાઓ છે એને રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કોઈ પણ એક પદાર્થ જે છે ઓક્સિડેશન પામતો હોય અને કોઈ પણ બીજો પદાર્થ જે છે એ રિડક્શન પામતો હોય, ત્યારે આવી જે પ્રક્રિયાઓ છે ઓક્સિડેશન અને રિડક્શન બંને જે સાથે જોવા મળતી હોય તો એને આપણે જે છે એ રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. જેમ કે અહીંયા CuO કોપર ઓક્સાઇડ પ્લસ હાઇડ્રોજન gives Cu+H2O. તો અહીંયા આપણે જોઈએ છીએ તો CuO, તો એની અંદર CuO કોપર ઓક્સાઇડ જે છે એમાંથી Cu બની જાય છે. એનો મતલબ એવો કે CuO જે છે એ Cu ની અંદર રિડક્શન પામે છે. એના પછી જે છે H2O હતું, ખાલી જે પ્રક્રિયકોમાં હતું એ શું હતું? H2. જ્યારે નિપજોમાં જોઈએ તો H2O, તો એની અંદર ઓક્સિજન ઉમેરાઈ જાય છે. તો એનો મતલબ એવો કે H2 જે છે એ H2O માં ઓક્સિડેશન પામે છે. તો અહીંયા જે છે CuO આ રિડક્શન કરતા પદાર્થ છે કારણ કે ઓક્સિજન ગુમાવે છે, જ્યારે H2 જે છે એ ઓક્સિડેશન કરતા પદાર્થ છે કારણ કે એ પોતાની સાથે ઓક્સિજનને ઉમેરે છે. તો આવી પ્રક્રિયાઓ કે જેમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ એક સાથે જોવા મળતી હોય તો આવી પ્રક્રિયાઓને આપણે રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. તો આ જે છે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર છે. એના પછી જો આપણે જોઈએ તો ક્ષારણ, કે આપણે ખબર છે કે લોખંડની જે છે કોઈ વસ્તુઓ હોય અથવા તો તાંબાની વસ્તુઓ હોય અથવા તો ચાંદીની જે વસ્તુઓ છે એને આપણે જોઈએ તો એની અંદર આપણે અમુક સમય થાય અથવા તો એના ઉપર ભેજ છે, એસિડ છે, આવો જે છે એના સંપર્કમાં આવે છે ત્યારે એનું ક્ષયન એટલે કે ખવાણ ચાલુ થાય છે. તો આ જે ખવાણ કે ક્ષયન થાય છે આ પ્રક્રિયા જે છે એને આપણે ક્ષારણ તરીકે ઓળખીએ છીએ. એટલે કે કાટ લાગવો, લોખંડની કોઈ વસ્તુ જે છે એ લાંબા સમય સુધી ભેજવાળા વાતાવરણની અંદર રહે તો એના ઉપર કથ્થાઈ રંગનું જે પડ અથવા તો આવરણ જામી જાય છે એને આપણે જે છે કાટ તરીકે ઓળખીએ છીએ. અને પછી ત્યાંથી લોખંડની વસ્તુ જે છે એ ખવાઈ જાય છે, ક્ષયન ચાલુ થાય છે, એને આપણે ક્ષારણ તરીકે ઓળખીએ છીએ. એવી જ રીતે જે છે તાંબુ છે, ચાંદી છે, એના ઉપર પણ આવું પ્રકારનું ક્ષારણ જોવા મળે છે અને એનું પણ ક્ષયન થાય છે. તો આવા ક્ષારણને અટકાવવા માટે આવી વિવિધ ધાતુની જે વસ્તુઓ છે એના ઉપર આપણે રંગ લગાડી અને ક્ષારણ એટલે કે જે કાટ લાગવાની જે ક્રિયા છે એને આપણે અટકાવી શકીએ છીએ. એના પછી જે છે ખોરાકનો આવે તો કે ભાઈ જે છે ઘણી તેલ કે ચરબી વાળી જે તેલી જે વસ્તુઓ હોય છે એને લાંબા સમય સુધી જો હવામાં ઓક્સિજનની જે છે એની હાજરીમાં ખુલ્લી રાખવામાં આવે તો એની જે વાસ છે એ ગંધ છે એ બદલાઈ જાય છે કારણ કે જે છે એ ખોરું થઈ જાય છે અને એ જે છે પછી બગડે છે. માટે જે ચિપ્સ છે એટલે કે જે વેફર હોય છે એના જે પેકેટ હોય છે એને ઓક્સિજનથી દૂર રાખવા માટે એના જે પેકેટ હોય છે એની અંદર નાઇટ્રોજન જેવા જે વાયુઓ છે એ ઉમેરવામાં આવે છે અને જેથી એ બગડતું અટકે છે અને ખોરું થતું નથી. થેન્ક યુ.